અમારી આ જે સર્વિસ છે ને એ અમારી યુએસપી કે આજે કસ્ટમર હંમેશા એવું ચાહે છે કે ભાઈ મારા મોબાઈલ બગડે બરાબર ત્યારે સર્વિસ સ્ટેશને જવાનું, ડેટા મારો સહી છે ના, તમારે કાંઈ હેરાન થવાનું. દોસ્તો કદાચ માની લ્યો કે તમને અન્ય કોઈ જગ્યાએ એવી સુવિધા મળે કે કાંઈ વાંધો નહીં, તમારો મોબાઈલ છે એ અમે સર્વિસ સ્ટેશન સુધી પહોંચાડી સર્વિસ કરાવીને પાછો આપ, એ તો માન્યું. પણ દર્શનભાઈ જે વાત કરી કે એ ઉપરાંત પણ તમને અહીંયાથી મોબાઈલ આપવામાં આવે છે. આજે છે ને સંદીપભાઈ આપણે સેમસંગ નું કામ કરે છે. સેમસંગ એટલે તો દોસ્તો હવે અમે કઈ કેવા પણ જ આપણે નથી રહ્યું. સેમસંગ પાસે એ પોતે જેની બ્રાન્ડ છે ને પોતે જેનું નામ છે, એટલે અહીંયા એક પણ જગ્યા છોડી નથી. આજે બીજું કોઈ વ્યક્તિ એક બે જગ્યા બતાવી અને આપણે પૂરું થઈ ગયું, પણ એવું નથી. એમને મારી સાથે પૂરેપૂરી વાત કરી, તમે બધા જોઈ મારા એક એક પ્રશ્નના જવાબ આપ્યા, અને આખે આખી જે એમનો શોરૂમ છે તમામ વસ્તુ, બાકી ઓલો જે સાઉન્ડ વાળો ભાગ હતો અને ટીવી વાળો ભાગ તો આપણી કલ્પના નહોતી, એમને બતાવ્યો છે. એટલે એ જે સહકાર આપે છે ને લોકોને એ બહુ મહત્વનો છે. હાય ફ્રેન્ડ્સ, હું હાતિમ રંગવાલા, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ તેમજ ફેસબુક પેજ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું અને આપને વેલકમ કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે મોરબી સ્ટાર આપને મોરબીની અવનવી જગ્યાથી હર હંમેશ પરિચિત કરાવતું આવ્યું છે અને એ સફર આપણો અત્યારે જારી છે. એના ભાગરૂપે આજે આપણે એક એવી જગ્યાને વિઝિટ કરીએ છીએ કે જેના વગર આપણું જીવન છે એ અધૂરું છે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે. કારણ કે આપણે સવારે ઉઠીએ કે રાત્રે જ્યાં સુધી સૂઈ છીએ ત્યાં સુધી એને આપણે આપણા પડખામાં બાજુમાં જ રાખીએ છીએ, એના વગર આપણે એક સેકન્ડ પણ ચાલતું નથી. એટલે તમે બધા સમજી ગયા છો કે હું શેની વાત કરું છું. જો કંઈ આઈડિયા આવી ગયો હોય તમને તો ચોક્કસ અત્યારે કોમેન્ટ કરીને જણાવો કે આજે શેના વિશે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. આમ તો તમને વિડીયોના માધ્યમથી ખ્યાલ પણ આવી ગયો છે કે મારી બાજુમાં જે વ્યક્તિ બેઠા છે એ કોણ છે, મોરબીના લગભગ લોકો એમને ઓળખતા હશે. તો દોસ્તો, સવાર પડે એટલે આપણે સૌથી પહેલાં બીજું કામ બધું પછી કરીએ છીએ, હાથમાં મોબાઈલ લઈએ છીએ આપણે, અને રાત્રે સુતા સુતા પણ અવાજ આવે જરાક પણ મેસેજ ટોન વાગે એટલે તરત આપણે પહેલાં ફોન લઈ છીએ અને શું છે એ જોઈ લઈએ છીએ. તો આજે આપણે જેની મુલાકાત કરવા આવ્યા છીએ એ પુજારા સેડ્યુલર વર્લ્ડની મુલાકાત આપણે કરવા માટે આવ્યા છીએ, અને એમના જે ઓનર છે દર્શનભાઈ પુજારા એમની સાથે આજે આપણે વાતચીત કરીએ અને પુજારા સેડ્યુલર વર્લ્ડ વિશે આપણે જાણીએ અને આખી જે શોપ છે મોબાઈલની એની આપણે વિઝિટ પણ સાથે સાથે કરશું, અને અહીંયા જે જે કંપનીના મોબાઈલ છે અને શું શું સેવાઓ અહીંયા ગ્રાહકો માટે ઉપલબ્ધ છે એ વિશે આપણે તમામ માહિતી લેશું અને જાણશું. તો દર્શનભાઈ, મોરબી સ્ટારમાં આપનું સ્વાગત કરીએ છીએ. થેન્ક યુ આદિમભાઈ, અને તમારી ચેનલ તમારી સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જી દર્શનભાઈ, આજે તમારી સાથે વાત કરવાનો જે મોકો એક અમને મળ્યો છે ને આપણે મોરબીવાસીઓને પરિચિત કરવા છે. આમ તો સેલ્યુલર વર્લ્ડ મોરબીમાં પ્રખ્યાત છે, ખરેખર એને કોઈ ઓળખની જરૂર જ નથી, પણ તેમ છતાં અમારી ફરજના ભાગરૂપે મને એવું થયું કે આપણે એક વખત આ જગ્યાની મુલાકાત કરવી જોઈએ ને અહીંયાની જે વાત છે એ લોકો સુધી પહોંચાડવી જોઈએ. તો તમે મને પહેલાં દર્શનભાઈ એ જણાવો કે આ આપણી જે શોપ છે એ કેટલા સમયથી કાર્યરત છે? ખરેખર તમને વાત કરું તો અમે સેલ્યુલર વર્લ્ડ છે એ એક બહુ નાના પાયે થઈ ગયા, એટલે કે ખાલી અમે ડાઉનલોડિંગ કરતા. જી 10x10 ની અમારી શોપ હતી. ગ્રેજ્યુઅલી અમે એમાં અપડેટ કરતા ગયા અને અપડેટ કરીને અત્યારે અમે અમારો શોરૂમ છે એ રવાપર રોડ ઉપર બાપા સીતારામ ચોકમાં ઓમ શાંતિ કોમ્પ્લેક્સ છે, એમાં સેકન્ડ ફ્લોર પર અમારો શોરૂમ છે અને અમે 2000 સ્ક્વેર ફૂટમાં અત્યારે કામ કરીએ છીએ. આ અમારી જર્ની છે 23 વર્ષની છે. હા રાઈટ, હું હજી પૂછવાનો હતો દોસ્તો, 2000 ની સાલથી એ આ ફિલ્ડની અંદર છે. એમને જે વાત કરી કે પહેલા ડાઉનલોડિંગનું કામ માત્ર કરતા હતા અને ધીરે ધીરે કરતા આજે 2000 સ્ક્વેર ફીટનો આખો જે એમનો શોરૂમ છે એ અત્યારે પુજારા સેડ્યુલર વર્લ્ડ તરીકે પ્રખ્યાત છે અને જાણીતો છે અને મોરબીવાસીઓ એનાથી પરિચિત છે. જો હજી સુધી તમે પરિચિત ન હો તો આ વિડીયો અમારો જોઈ અને તમે આજે પરિચિત થઈ જશો. તો દર્શનભાઈ,
આ અહીંયા જે આપણે આ શોપ જે શોરૂમ શરૂ કર્યો એને કેટલો સમય થયો? અમારી પાસે મોબાઈલ માં તમે જોવા જાવ તો બેઝિક વિવો, ઓપ્પો, સેમસંગ, પછી આજે તમે ઘણા બધા મોડેલ્સ એવા છે, જેમ કે આજે વન પ્લસ છે, તો લોકો કેવું છે કે વન પ્લસ માં કોઈ નવું મોડેલ લોન્ચ થાય તો લોકો ને એવું માઇન્ડસેટ છે કે વન પ્લસ છે ખાલી ઓનલાઈન જ મળે, ઓનલાઈન મળે છે, પણ એવું નથી. વન પ્લસ છે એ ઓફલાઈન, તો કે સેલ્યુલર વર્લ્ડ માં તમને લોન્ચિંગ ના દિવસે તમને પ્રોડક્ટ મળશે. ઓકે, બીજું અતિમભાઈ, અત્યારે રિયલમી છે, રિયલમી માં 67 ગ્રેન્ડ નવું મોડેલ આવ્યું, બરાબર છે, તો આજે એ પણ મોડેલ લોન્ચિંગ ના દિવસે અમારી પાસે અવેલેબલ છે. ઓકે દોસ્તો, જ્યારે જે કઈ મોડેલ લોન્ચ થાય છે જે દિવસે, એ સેમ દિવસ તમે સેલ્યુલર વર્લ્ડમાં આવશો અને તમને એ મોડેલ અહીંયા મોબાઈલનું મળી રહેશે. આપણે સાથે સાથે અત્યારે જેનો ટ્રેન્ડ છે એપલ, યસ યસ, કેમ નહીં, એ ફોન આપણી પાસે અવેલેબલ. હા, એપલ ની આપણી પાસે ફૂલ રેન્જ છે. એપલ નું આઈફોન છે કે આઈપેડ છે કે આઈવોચ છે કે એરપોડ્સ છે, તમને બધા કલર્સમાં, બધા વેરિયન્ટમાં સેલ્યુલર વર્લ્ડમાં તમને હાજર જોવા મળશે. દોસ્તો, તમામ પ્રકારની જે એપલની પ્રોડક્ટ છે એ અહીં હાજર, કરંટ તમને અહીંયા જોવા મળી જશે. તો આજે જ પહોંચી જાઓ અને સેલ્યુલર વર્લ્ડની મુલાકાત કરો. આપણે જ્યારે શોપ શરૂ કર્યો, આપણે શોરૂમ શરૂ કર્યો, અત્યારે તમે મને આટલી બધી કંપની કીધી, ત્યારે સ્ટાર્ટિંગ હતી આપણે, ત્યારે આપણી પાસે કઈ કંપની અવેલેબલ હતી, ત્યારે આપણે કેટલા કંપનીથી ચાલુ કર્યું હતું? જનરલી કેવું છે કે આજે તમને એક જ વસ્તુ કહું કે પ્રીમિયમ અમારું જે વર્ક છે ને, એ આજે પ્રીમિયમ વર્ક છે. ઓકે, અમે એવું માનીએ છીએ કે ગ્રાહક અત્યારે સર્વિસ છે ને એ પહેલા જોવે. રાઈટ રાઈટ, તમને આજે એક જ વસ્તુ, તમે મને આતિનભાઈ એમ કહો કે દર્શનભાઈ મારે મોબાઈલ જોઈએ, એટલે મારો છોકરો તમારે ત્યાં આવે પાંચ મોડેલ લઈને. ઓકે, તમને જે ગમે તમારે રાખવાનું, તમારે જે ન ગમે તમને પાંચ. એટલે એટલે હું સમજુ નહીં, દાખલા તરીકે હું તમને ફોન કરું એટલે તમારો માણસ હું જે જગ્યાએ કહું એ જગ્યાએ આવે. એમ કહો કે લક્ષ્મીનગર અમારી સંસ્થા એ ભાઈ મોબાઈલ બતાવવા આવવાનું છે, એટલે અમે તમને ટાઈમ સ્લોટ પૂછીએ કે ક્યારે અનુકૂળ આવશે. ઓકે, તમે એમ કે બપોરે 3-5 વચ્ચે, એટલે અહીંથી છોકરો નીકળે તમને ફોન કરે કે આતિનભાઈ હું આ પાંચ મોડેલ લઈને આવું છું, બરાબર છે, અને તમે એમ કહો કે ના 5-8 મોડેલ, તો એ 8 મોડેલ લઈને આવે ત્યાં, અને ગ્લાસ કવર લઈને પણ આવે. ઓકે, ઇન શોર્ટ અમે ટૂંકમાં ડોર ટુ ડોર. દોસ્તો, આ જે સેવા છે એ કોઈ આપતું નથી. તમારે મોબાઈલ લેવો હોય તો ખુદ શોપ ઉપર જવું પડે છે અને ત્યાં તમારે પરચેસ કરવો પડે છે. પણ કેટલી ફેસિલિટી કે તમે ફોન કરો અને તમારી જગ્યાએ, તમે જે તે જગ્યાએ હો ત્યાં આવી તમને મોબાઈલ બતાવે છે અને તમે ત્યાં બેઠા બેઠા મોબાઈલ પરચેસ કરી શકો છો. સેલ્યુલર વર્લ્ડ તમને આ ફેસિલિટી આપે છે જે કોઈ આપતું નથી. દોસ્તો, તો આ એક નોંધનીય બાબત છે જેની તમે બધા નોંધ લેશો અને આ સેવાનો લાભ પણ તમે લેશો. હું જે દર્શનભાઈનો મોબાઈલ નંબર છે એ તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અને અહીંયા શોપનો પણ કંઈ નંબર હશે શોરૂમનો, એ પણ તમને હું ડિસ્ક્રિપ્શનમાં ચોક્કસ આપી દઈશ. તમે ફોન ઉપર પણ તમારો મોબાઈલ તમે પરચેસ કરી શકો છો. દર્શનભાઈ, મોબાઈલ સિવાય આપણે બીજી કઈ કઈ વસ્તુ એવી છે કે જે આપણે શોરૂમમાં રાખીએ છીએ? અત્યારે તમને વાત કરું તો અમારી પાસે ઘણી બધી પ્રોડક્ટ છે. હું મેઇન પ્રોડક્ટ તમને કહું છું, જેમ કે અત્યારે લોકોને ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય કે કાંઈ પણ વ્યવસાય હોય, તો એને ડેઈલી કેશ ફ્લો આવતો હોય, રૂપિયા આવતા હોય. તો ઘણી વાર એવું બને કે આજે આતિમભાઈ તમે મારી પાસેથી મોબાઈલ લીધો, તમે મને 20,000 રૂપિયા પેમેન્ટ આપ્યું, 50,000 કે 5,000, તો તમે મને કેશ આપો છો જી, તો આજે એમાં ખોટી નોટ આવી જાય છે. આજે કોઈ જાણી જોઈ નથી આવતું, પણ ઉપરથી એને આવી જાય, આવી જતી હોય. અમારી પાસે કેશ કાઉન્ટિંગ ના મશીન છે, એમાં અલગ અલગ ટાઈપના મશીન છે કે વેલ્યુ મિક્સ વેલ્યુ, કે સમજી લે 20, 10, 50, 100, 500 બધી નોટ તમે મિક્સમાં મૂકો, બરાબર છે, તો એ તમને ડાયરેક્ટ કાઉન્ટિંગ બતાવે. એટલે મિક્સ વેલ્યુ છે, રેગ્યુલર છે, એ બધી અલગ અલગ ટૂંકમાં આપણી પાસે પ્રોડક્ટ છે કેશ કાઉન્ટિંગ મશીનમાં, બરાબર. એ સિવાય તમે જોવા જાવ તો આપણી પાસે સ્પીકર, એટલે કે સાઉન્ડમાં, સાઉન્ડમાં મારી પાસે સ્માર્ટ અત્યારે સ્પીકર આવી ગયા. કયા? તો કે એલેક્સા. તમે આજે કાંઈ પણ કયો કે ભાઈ એલેક્સા બી મોરબી કા ટેમ્પરેચર ક્યાં હે, તમને સામે આન્સર આપે એઆઈ બેસ. તો સાઉન્ડ માં આપણી પાસે પોર્ટેબલ સ્પીકર પ્લસ મોટા સ્પીકર પ્લસ પાર્ટી બોક્સ, હોમ થિયેટર, આ બધી ફૂલ રેન્જ અવેલેબલ છે. ઓકે દોસ્તો, સોરી, સાઉન્ડ ની અંદર અત્યારે જે લેટેસ્ટ છે બધું એ પણ તમને અહીંયા મળી રહેશે. હોમ થિયેટર થી લઈ અને કરાઓકે સુધીની સિસ્ટમ છે એ તમને અવેલેબલ અહીંયા મળી રહેશે. તો તમે સેલ્યુલર વર્લ્ડની મુલાકાત કરવા ચોક્કસ આવો. એસેસરી તો આપણી પાસે બધી પ્રકારની ખરી છે. એસેસરી એટલે મોબાઈલનો બ્યુટી પાર્લર જે છે ને એવું જ, આતિમભાઈ
કે તમે જે કોઈ વસ્તુ માંગો ને, જે કોઈ બરાબર છે, તમે એમ કહો કે મારે કારમાં અત્યારે મોબાઈલ હેંગ કરવો છે, એટલે આપણે કાર હોલ્ડર કહીએ, બરાબર છે, કે ભાઈ તો એ અમારી પાસે અવેલેબલ છે, એમાં અલગ અલગ પછી રેન્જ હોય. તમે એમ કહો કે મારે ભાઈ અત્યારે તમારી પાસે અત્યારે ખબર છે રેગ્યુલર સાદા ટીવી ને સ્માર્ટ ટીવી માં કન્વર્ટ કરવા માટે ફાયર સ્ટિક આવે, એમાં આપણી પાસે લાઇટ વર્ઝન છે, રેગ્યુલર છે અને 4K છે, બરોબર છે. એટલે એસેસરીઝમાં અમારી પાસે ઘણા બધા એવા ગેજેટ્સ છે કે જે તમને રોજબરોજની જિંદગીમાં તમારે એની જરૂર પડતી હોય, પણ તમે એકવાર ખાલી અમને ઇન્ક્વાયરી કરો કે મારે આવી વસ્તુ જોઈએ. જોઈએ છે, રાઈટ છે, બરાબર બરાબર. ડિમાન્ડ તમારી જે ડિમાન્ડ છે એને પૂર્ણ કરવાનું કામ સિરિયલ વર્લ્ડનું. યસ યસ, ડેફિનેટલી, બરાબર ને. તમે તમારી જે અપેક્ષા છે, તમારી જે જરૂરિયાત છે એ તમે દર્શાવો, એટલે દર્શનભાઈ તમને એના સુધી પહોંચાડી દેશે. એ જવાબદારી અમારી ટીમની છે, અમે ગમે એમ કરીને તમને એ વસ્તુ આપશે, બરાબર. તમે એક વખત તમારી ડિમાન્ડ લઈને સિરિયલ વર્લ્ડમાં આવો, એ ખાસ અમારી તમને એક રિક્વેસ્ટ છે. તો દર્શનભાઈ, બીજી કદાચ, કારણ કે તમારું કામ અહીંયા એવું મોટું છે કે કદાચ મારી ધ્યાનભાર પણ પડતું હોય ને, હું તમને પૂછતા ભૂલી ગયો, એ વિશે કઈ તમે કહેવા માંગતા હોય તો, કે જે મારા ધ્યાનભાર રહી ગયું હોય, હું તમને કદાચ અજાણું હોય એનાથી. બરાબર છે. ખાસ કે અત્યારે કેવું બને ખબર છે કે અતિમભાઈ, અત્યારે મેઇન વસ્તુ ટ્રસ્ટ થઈ ગયું. ઇલેક્ટ્રોનિક કોઈ પણ વસ્તુ હોય, જી જી, અમારી પાસે અત્યારે સમજો કે તમે અમારી પાસે ઓલ્ડ મોબાઈલ પણ પરચેસ કરવા આવો છો, એમાં પણ અમારી પાસે રેન્જ હોય છે. ઓકે, બીજા નંબરમાં કે એમાં અમે તમને ટ્રસ્ટેડ પ્રોડક્ટ આપી શકીએ. ઓકે, કારણ કે અત્યારે લોકો પાસે કઈ પણ વસ્તુ પરચેસ કરવા જાય ને ત્યારે ટાઈમ કાઢીને જાય છે, હવે લોકો પાસે ટાઈમ નથી, બરાબર. તો આજે તમે કઈ પણ વસ્તુ લેવા આવો છો, તમે પેલા એ વિચારશો કે ભાઈ મને પ્રોડક્ટ કેવી મળે, રાઈટ, બરાબર. આજે મેં તમને કીધું વાતી, મેં તમે આ વસ્તુ લઈ જાઓ, એટલે તમે તો કે ભાઈ આજે સેલ્યુલર વર્લ્ડ ના વિશ્વાસે, મારા વિશ્વાસે તમે વસ્તુ લઈ જાઓ, રાઈટ. તો મેઇન વસ્તુ એ છે ટ્રસ્ટ, જે અમે આજે મોરબી ના લોકો જે જનતા જે અમે 1999 થી ટ્રસ્ટ આપતા આવ્યા છે. ઓકે, આજે અમે 24 વર્ષ થઈ ગયા, આજે અમારી પાસે એક કસ્ટમર છે કે જે 99 સાલ માં અમારી પાસે હતા ને અત્યારે પણ અમારી કરંટ છે. એટલે ટૂંકમાં દોસ્તો, એનો કહેવાનો આ મતલબ એમ થાય છે, આપણે સમજીએ કે 24 વર્ષનો સફર છે તો પેઢી બદલી ગઈ હોય, બરોબર. આપણે એવું સમજીએ કે આજે હું છું તો હું સેલ્યુલર વર્લ્ડનો રેગ્યુલર કસ્ટમર છું, તો આજે મારા ઘરે મારા પરિવારમાં થી જે કંઈ મેમ્બર બીજા હોય એ પણ આજે અહીંયા આ સેલ્યુલર વર્લ્ડ સાથે જોડાયેલા હોય, એટલે આ એક બહુ આનંદની વાત કહેવાય કે આજે જે પેઢી દર પેઢીનો જે સેલ્યુલર વર્લ્ડ સાથેનો નાતો છે મોરબીવાસીઓનો, એ બરકરાર છે. 99 સાલમાં જે કસ્ટમર આવતું હતું, 2023માં પણ એ કસ્ટમર આજે સેલ્યુલર વર્લ્ડ સાથે જોડાયેલું છે. મારે બીજું એક પ્રશ્ન એ પૂછવાનો છે, આ ટ્રસ્ટની બધી વાત થઈ ને, એટલે આપણે ટ્રસ્ટ ઉપરથી જ મારે તમને પ્રશ્ન પૂછવો છે. આજે કસ્ટમર આપણી પાસે આવતું હોય છે, આપણી પાસેથી મોબાઈલ પરચેસ કરી લીધો, ભલે લેવાવાળાએ 10,000 રૂપિયાનો મોબાઈલ લીધો ને લેવાવાળાએ 1,00,000 રૂપિયાનો મોબાઈલ લીધો, પણ એની પાસે એક સૌથી મોટી એક એને ચિંતા હોય છે, બરાબર, કે મેં આ મોબાઈલ લીધો છે, મને 1 વર્ષની વોરંટી આ કંપની તરફથી મળી છે, હવે વર્ષ દરમિયાન અથવા વર્ષ પૂરું થઈ ગયું ત્યાર પછી મારે મોબાઈલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવ્યું, તો મારે જે આની સર્વિસ કરાવી છે એના માટે મારે સર્વિસ સેન્ટર સુધી જવું પડે, તો એના માટે આ જ વસ્તુ મારે તમને કહેવાની હતી, જે વાત લઈ ગઈ મારાથી. જી જી, કે અમે શું કામ અલગ છીએ અને કસ્ટમર કેમ અમને રિફર કરે છે. જી, કે ભાઈ આજે તમે અમારી પાસેથી કોઈ પ્રોડક્ટ લઈ જાવ છો, તો અમે ક્યારે એવું નથી કહેતા કે મોબાઈલ માટે તમારે સર્વિસ સ્ટેશને જવાનું છે, તમારા મોબાઈલમાં કઈ પણ તકલીફ પડે, તકલીફ અમારી છે, તમારે અમને આપી જવાનો છે, એનું સોલ્યુશન કરીને અમે તમને પરત કરી દઈશું. બીજા નંબરમાં, તમારે ક્યારે એવું લાગે કે તમારો ડેટા છે, તો અમે સ્ટેન્ડ બાય બીજા મોબાઈલમાં પણ નાખી દઈએ, તમને ડેટા ટ્રાન્સફર કરી દઈ, તમને મોબાઈલ યુઝ કરવા આપી દઈ, અને આ મોબાઈલ અમે કમ્પ્લીટ રિપેર કરાવી અને પછી ઓકે થઈ જાય, પાછો એ ડેટા તમને આમાં નાખી દઈએ. અમારી આ જે સર્વિસ છે ને, એ અમારી USP છે, કે આજે કસ્ટમર હંમેશા એવું ચાહે છે કે ભાઈ મારો મોબાઈલ બગડે, બરાબર, કે તમારે સર્વિસ સ્ટેશને જવાનું, ડેટા મારો સહી ફ્રી, ના તમારે કાંઈ હેરાન થવાનું. દોસ્તો, કદાચ માની લો કે તમને અન્ય કોઈ જગ્યાએ એવી સુવિધા મળે કે કાંઈ વાંધો નહીં, તમારો મોબાઈલ છે એ અમે સર્વિસ સ્ટેશન સુધી પહોંચાડી સર્વિસ કરાવીને પાછો આપશું, એ તો માન્યું. પણ દર્શનભાઈ જે વાત કરી કે એ ઉપરાંત પણ તમને અહીંયાથી મોબાઈલ આપવામાં આવે છે, તમારા ડેટા જે એમાં ટ્રાન્સફર કરી આપવામાં આવે છે, તો આવી ફેસિલિટી તો મેં હજી સુધી કંઈ સાંભળી નથી કે જોઈ પણ નથી, કે તમને સામો મોબાઈલ આપે બીજો વાપરવા માટે. આ એક બહુ જેને કહેવાય ને કે ગ્રાહક સાથેનો અટેચમેન્ટ, કે જે હાર્ડલી અટેચમેન્ટ જેને આપણે કહી શકીએ, એ સેલ્યુલર વર્લ્ડ ધરાવે છે અને ગ્રાહકોને આ સેવા આપે છે. તો હવે આથી વિશેષ તો દોસ્તો બીજું શું હોઈ શકે,
તો દર્શનભાઈ સાથેનો જે વાતચીતનો દોર છે એ ધીરે ધીરે આપણે આગળ વધારી અને પછી આપણે અંદર જે બધા કાઉન્ટર છે મોબાઈલના એની વિઝિટ પણ તમને બધાને કરાવીએ, કેવા મોડેલ છે, શું છે અને જે બીજી એસેસરી છે એ પણ વિડીયોના માધ્યમથી અમે તમને બતાવવાની કોશિશ કરીએ. દર્શનભાઈ મારે એકવાર ઓલો સાઉન્ડ બંધ કરાવી દીધો. બરાબર, થોડી વાર પૂરતું બંધ કરો. ઇસનો દોર છે એ આપણે આગળ વધારતા જઈ છીએ અને દર્શનભાઈની જે આખી આખો જે સેલ્યુલર વર્લ્ડનો શોરૂમ છે એની હવે આપણે ટૂંક સમયમાં બસ દોસ્તો તમને બધાને અહીંથી મુલાકાત પણ આખી કરાવી છીએ દોસ્તો આપણે. તો તમે અમારી સાથે જોજો, આ વિડીયોને સ્કીપ કરતા નહીં, તમારા લાભ માટે થઈ અને આખો આ વિડીયો છે અમે શૂટ કરીશું. અત્યાર સુધીમાં તમને ઘણી બધી વાત જાણવા મળી ગઈ હશે કે જે અન્ય મોરબીમાં કોઈ તમને ક્યાંય કોઈ સેવા આપતું નથી એ સેલ્યુલર વર્લ્ડ અને દર્શનભાઈની જે ટીમ છે એ તમને અહીં આપે છે. તો દર્શનભાઈ, આપણે આપણી જે આપણો શોરૂમ છે એનો સમય કેટલો છે ભાઈ? આપણો સમય છે ને સવારે 9 થી રાત્રે 10 વાગ્યા સુધી. દોસ્તો સવારે 9 વાગ્યા થી લઈ અને રાત્રિના 10 વાગ્યા સુધી જે શોરૂમ છે અહીંયા ખુલ્લો હોય છે. તો હવે આપણે દર્શનભાઈ સાથે વાતચીત પણ કરતા જશું, કંઈ ને કંઈ પ્રશ્ન આવશે તો અમે દર્શનભાઈને પૂછતા પણ જશું અને સાથે સાથે આપણે જે એમના એક એક મોબાઈલના કાઉન્ટર છે એ તમામ કાઉન્ટરની અને તમામ મોડલ્સની અમે જે એક આછેરી ઝલક છે એ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. તો આવો દર્શનભાઈ આપણે સાથે મળીને થોડું જોઈએ બધું. આપણે દોસ્તો એક એક કાઉન્ટરની અત્યારે વિઝિટ કરીએ કે જે કાઉન્ટર ઉપર જે કંપનીના મોબાઈલ હોય છે એનાથી આપણે અત્યારે પરિચિત થઈએ બધા. અહીંયા જે છે ને એ અત્યારે આપણે જોઈએ છીએ અત્યારે ઓપ્પો કંપનીનો કાઉન્ટર છે. જી જી, એમાં બધા એના લાઈવ ડેમો લાગેલા છે અત્યારે જે છે. જી, એ અત્યારે આ ઓપ્પો નું લાસ્ટ મોડેલ આવ્યું છે, ઓપ્પો ફાઇન્ડ N3. ઓકે, જે મોડેલ છે એ ફોલ્ડેબલ છે, બરાબર છે. તો આનો લાઈવ ડેમો પણ અહીંયા આપણી પાસે અવેલેબલ છે. આપણી પાસે કોઈ પણ કંપની હશે બરાબર છે. જી જી, ના પ્રીમિયમ સેગમેન્ટ ના મોબાઈલ. ઓકે, અને એનો લાઈવ ડેમો એ આપણી પાસે અહીંયા અવેલેબલ હશે. તમે આજે ટચ ફીલ એક્સપિરિયન્સ કરી શકો. ઓકે, જે કોઈ વસ્તુ જોઈ આવો તમને કેમ ખબર પડે? રાઈટ, બરાબર છે. તો આજે અહીંયા આપણી પાસે ઓપ્પો નો બધા લાઈવ ડેમો અવેલેબલ છે. ઓકે, તો દોસ્તો આ જે આખું સેક્શન છે અહીંયા ઓપ્પો કંપનીના તમામ જે મોડલ છે એ તમને અહીંયા અત્યારે નજરે પડે છે. તમે જોઈ શકો છો દોસ્તો, પસંદ તમારી છે, કંપની અઢળક છે. કઈ કંપની ઉપર જવું એ તમારે નક્કી કરવું છે. તમારા બજેટને અનુસરીને તમને તમામ પ્રકારના જે મોડલ છે અહીંયા મળી રહેશે. આ જે છે ને સતીમભાઈ, આપણે સેમસંગ નું કાઉન્ટર છે. સેમસંગ એટલે તો દોસ્તો હવે એમાં કઈ કેવા પણ જ આપણે નથી રહ્યું. સેમસંગ પાસે એ પોતે જેની બ્રાન્ડ છે અને પોતે જેનું નામ છે. એટલે અહીંયા એક એક જે સેમસંગ ના મોડેલ છે આમાં કઈ લેટેસ્ટ મોડેલ અત્યારે આવ્યું છે? અત્યારે છે ને લેટેસ્ટ જે અત્યારે સેમસંગ ના બધા ટેબ છે. હા હા, જે અત્યારે તમે જોઈ શકો છો કે ટેબ S9 FE છે. જી જી, બરાબર છે. જે આજે 10 ઇંચ ની એમાં સ્ક્રીન આવે છે, પ્લસ એમાં વાઈફાઈ LTE સિમ કાર્ડ વાળા બે મોડેલ આવે છે. આ ટેબલેટ આપણી પાસે બધા ડેમ અવેલેબલ છે. ટેબ S9 FE છે, A9 પ્લસ છે, A9 છે. ઓકે, પછી આપણી પાસે S9 અલ્ટ્રા છે, પ્લસ માં અત્યારે લેટેસ્ટ ટોપ મોડેલ કહી શકાય તો સેમસંગ માં ફ્લેગશિપ માં ફોલ્ડ ગેલેક્સી ફોલ્ડ અને ગેલેક્સી ફ્લિપ, અને ઇવન આપણી પાસે સેમસંગ માં Book 3 લેપટોપ છે. લેપટોપ મોડેલ માં લાઈવ ડેમો આપણે વિવો ના બધા ફોન તમને જોવા મળે છે. આખું જે છે ને એ વિવો નું કાઉન્ટર છે. બજેટ તમારું છે, તમારું જે બજેટ છે બજેટ ની અંદર તમને 100% તમારી પસંદનો મોબાઈલ અહીંયા મળી જશે અને કદાચ એનાથી તમે જે ધારીને આવ્યા છો એના કરતાં વિશેષ પણ તમને અહીંયા મળી શકે છે તમારી કલ્પના બહાર. આગળ આવો, આગળ છે ને આપણે બાજુમાં એપલ છે, એપલ ના બધા આપણી પાસે મોડેલ્સ અવેલેબલ છે. દોસ્તો એપલ હમણાં જ આપણે વાત કરી હતી કે અત્યારે જે ટ્રેન્ડ છે જેનો એપલ મોબાઈલ, તો જે લોકો લક્ઝરિયસ પોતાનો જે લાઈફસ્ટાઈલ ધરાવતા હોય છે એ લોકોને જે હમણાં અંદર દર્શનભાઈ આપણે વાત કરી, શોપ ઉપર નથી આવવું તમારે તો કાંઈ નહીં, તમે ફોન કરશો, તમે એડ્રેસ આપશો, એ એડ્રેસ ઉપર આવી અને તમને ત્યાં પણ આ જે મોબાઈલની સર્વિસ છે એ મળી રહેવાની છે.
તો દોસ્તો આ લાભ તો ચોક્કસ આપણે લેવો જોઈએ. એમની જે સેવા છે અદ્ભુત સેવા છે, તો એનાથી આપણે બધાએ ખરેખર જેને કહેવાય કે આ આ જે ઓફર એમની છે હોમ ડિલિવરીની, એની પૂરેપૂરી આપણે જે છે એ એનો લાભ છે એ લેવો જોઈએ. અને તમે અહીંયા આવવામાં સમર્થ નથી, તમારી પાસે સમય નથી, તો તમને ત્યાં ઘર બેઠા સિરિયલ વર્ડ છે સર્વિસ પૂરી પાડશે. અને એવું નહીં કે એક મોડલ લઈને જ આવશે, ચાર પાંચ મોડલ, પાંચ સાત મોડલ જે એમની પાસે અવેલેબલ છે, તમે જે કહેશો એ બધા મોડલ લઈને તમારી પાસે આવશે. રિક્વાયરમેન્ટ તમારે કહેવાની છે, પૂરી અમે કરીશું. હા બસ, તો ટૂંકમાં તમારે તમારી ખાલી જરૂરિયાત દર્શાવવાની છે, એને કેમ પૂરી કરવી એ કામ સિરિયલ વર્લ્ડ નું છે, એના માટે તમે છૂટા છો, બંધાયેલા એ લોકો છે. હા બસ, બંધાયેલા અમે જી, તમને ટાઈમસર ડિલિવરી મળી જાય, જી જી, તમને તમારી જગ્યાએ તમને એ પ્રોડક્ટ મળી જાય, ઘર બેઠા તમને મળી રહીએ. દોસ્તો મને ખબર નહોતી, હું આવે તો જ નહીં ફોન લેવા અહીંયા, તો પછી તમે આવે જ લખજો મેળા પર. હવે છે ને આપણે એની બાજુમાં આપણી પાસે લાઈવ અત્યારે અવેલેબલ છે માર્શલ. માર્શલ એટલે જે કહેવાય ને સાઉન્ડ ની દુનિયાનું એક બહુ મસ્ત. આવો, ઓકે ઓકે, આવો. અહીંયા જે છે ને એ આપણે માર્શલ ના બધા સ્પીકર્સ છે. હમણાં આપણે અંદર ઉધી વાત થઈ, હા જે વાત છે સ્પીકર માં આપણી પાસે ઘણી બધી રેન્જ છે, ઘણી ઓકે બરાબર છે. ઓકે, જેમ કે માર્શલ છે તો માર્શલ માં અત્યારે એમ્બોર્ટન સ્પીકર છે. એમ્બોર્ટન માં અત્યારે એમ્બોર્ટન અત્યારે લાસ્ટ 2 મોડેલ લોન્ચ થયું છે. તો એ મોડેલ જે છે ને માર્શલ નું સ્ટાર્ટિંગ રેન્જ છે 10,000. પણ માર્શલ એ એક યુનિક પ્રોડક્ટ છે. આજે સાઉન્ડ માં તમે જોવો તો 1979-1980 ની ટૂંકમાં કંપની છે. 50 વર્ષ નો અનુભવ કહેવાય છે, 40 વર્ષ ઉપર નો. બીજા નંબર માં અતિમભાઈ અને જે કોઈ સ્પીકર છે ને એ આખે આખા તમારે વુડન ફિનિશિંગ, લેધર ફિનિશ, એટલે આ ખાલી એક કેવું ઇન્ટિરિયર પ્રોડક્ટ થઈ જાય. તમે તમારા હોલ માં રૂમ માં ખાલી સ્પીકર રાખ્યું હોય ને તો લુકિંગ લાઈક ડીસીએસએન, જાણું જે આપણું સેટઅપ છે ને અલગ જ અલગ જ આવે. સો માર્શલ, જેબીએલ, પછી તમારે સોની, આ બધી પ્રોડક્ટ ના સ્પીકર આપણી પાસે લાઈવ ડેમો સાથે અવેલેબલ છે. સ્પીકર ની રેન્જ ક્યાં થી ક્યાં સુધી ની આવે? સ્પીકર આપણી પાસે અત્યારે તમે જોવો તો પોર્ટેબલ સ્પીકર માં આપણી પાસે 1,000 થી લઈ અને 2,00,000 રૂપિયા સુધી આપણી પાસે સ્પીકર અવેલેબલ છે. દોસ્તો દરેક વસ્તુ માં એવું છે કે તમારું બજેટ શું છે, હા તમારો શું શોખ છે, તમારો જે શોખ છે 100% પરવાન અહીંયા ચડી જશે. કારણ કે 1,000 રૂપિયાથી લઈને 2,00,000 રૂપિયા સુધીનું સ્પીકર છે એ તમને અહીંયા મળી રહેશે. અને જે પ્રમાણે અત્યારે દર્શનભાઈ વાત કરી કે તમારા હોલની અંદર તમે એક ખાલી ભૂકવું હોય તો પણ લુક વાઇઝ પણ એટલું બધું સરસ આવે છે કે તમારા ઘરનો જે ગેટઅપ છે એનાથી આખો ચેન્જ થઈ જાય છે. હવે આપણે આગળ આવીએ. જી જી બરાબર છે. જી દોસ્તો આપણે આખી જે સિરિયલ વર્લ્ડનો જે આખો શોરૂમ છે અત્યારે તમને બધાને બતાવી રહ્યા છીએ દોસ્તો. અને આ જે મુલાકાત છે આપણી આજની એક અદ્ભુત, જેને કહેવાય કે અમને મોકો મળ્યો કે અમે તમારા બધા સુધી સિરિયલ વર્લ્ડની આ વાત છે એ મૂકવામાં આજે સક્ષમ થયા છીએ, એ દર્શનભાઈને આભારી છે. દર્શનભાઈએ ખૂબ સારો એવો સાથ સહકાર આપ્યો જેથી કરીને આજે અમે આ વિડીયો છે એ તમારા સુધી પહોંચાડી શકીએ છીએ. હવે આ જે છે ને અતિમભાઈ આપણું નેકબેન્ડ ને બર્ડ્સ નું કાઉન્ટર છે. ઓકે, અહીંયા આપણે જે છે ને એ આપણને બર્ડ્સ નેકબેન્ડ ની પૂરેપૂરી રેન્જ છે. ઓકે, આજે કોઈ એમ કે મારે વન પ્લસ ની નેકબેન્ડ જોઈએ, મેં તમને પેલા કીધું, હા તમે મને કીધું કે એમઆઈ જોઈએ કે કોઈ પણ બ્રાન્ડ, તો તમારે ક્યાંય ઓનલાઈન પરચેસ નથી કરવાની, તમને અહીંયા અવેલેબલ છે, ફીલ મળશે, રાઈટ રાઈટ, અને તમને એનો એક્સપિરિયન્સ મળશે. બીજું કે આજે ઘણી વખત એવું બને કે કોઈ પ્રોડક્ટ છે ને એ તમે ઓનલાઈન લીધી હોય કે ઓફલાઈન લીધી હોય, સર્વિસ તમારે ક્યાં લેવા જાવ, રાઈટ વાત છે, બરાબર બરાબર છે. તો આજે તમને મેઈન સર્વિસ છે ને એ મહત્વનો પાર્ટ છે. અને દોસ્તો બીજું શું છે કે ભલે આપણે અત્યારે ઓનલાઈનનો જમાનો કરીએ છીએ, પણ ઓનલાઈન લીધા પછી જે આપણે ઘણી વખત પસ્તાવાનો વારો પણ આવતો હોય છે, જ્યારે આપણે શોપ ઉપર રૂબરૂ આવી છીએ અને દુકાનદાર પાસેથી ખરીદી કરીએ છીએ, તો એ વિશ્વાસપાત્ર સ્થળ કહેવાય. તમે એની પાસે જશો તો તમને બે શબ્દ તમને જવાબ તો આપશે જ, એટલી સી જ્યારે ઓનલાઈનમાં તમને કોઈ જવાબ આપનાર નથી દોસ્તો. એટલે ઓનલાઈન ખરેખર આપણા હિતમાં નથી, ઓફલાઈન ખરીદી જ આપણા હિતમાં છે. અને બીજી મારે આ વાત ઉપરથી નીકળી છે દર્શનભાઈ, તો વાત કરવાની થાય કે આજે માનો કે વેપારી
દુકાન લઈને બેઠો છે તો એ વ્યક્તિ સાથે જોડાયેલો છે. કેવી રીતે કે હું તમને આજે ઓળખતો નથી, તમે મને નથી ઓળખતા, હું રસ્તામાં જાઉં છું, મારું કઈ અકસ્માત એક્સિડન્ટ થયું છે, તમે તમારી દુકાન છોડીને તરત બહાર નીકળશો અને મને ઉભો કરશો. ઓફ ઓનલાઈન વાળા કોઈ નહીં કરે. નાનો વેપારી છે, જે વેપારી છે એ લાગણીના સંબંધથી જોડાયેલો હોય છે અને હંમેશા પબ્લિક ની વચ્ચે રહેતો હોય છે, એટલે એની પાસે તમને પૂરો જવાબ મળે છે. તો ખરેખર ઓનલાઈન ને ત્યાગી અને આપણે ઓફલાઈન ઉપર પાછું આવવું જ જોઈએ અને ઓફલાઈન ખરીદી જ આપણે દુકાનદાર પાસેથી જ કરવી જોઈએ, મારું આવું માનવું છે વ્યક્તિગત રીતે. સાચી વાત છે અને લોકો આજે એ જ વસ્તુ માને છે. જી જી. ને જનરલ ટ્રેડ છે ને ટૂંકમાં એ જ બેનિફિટ છે. રાઈટ, 100% ની વાત છે. બીજું આપણે છે ને અહીંયા આપણી પાસે ટીવી તમે મોબાઈલ લ્યો છો ને અહીંયા અત્યારે 15,000 નો આવે છે 5 ઇંચ નો, અને આ અત્યારે તમારે ટીવી લીધી તો ટીવી 12,000 રૂપિયા આવે છે. બરાબર છે. એ પછી સ્માર્ટ ટીવી માં યુટ્યુબ સ્ક્રીન ટીયરિંગ આ બધા ફીચર્સ તમારે માં અવેલેબલ છે. દોસ્તો તમે અહીંયા જોવો બધા કે 3 કંપની ના જે ટીવી છે, એમઆઈ, ત્યાર પછી સેમસંગ અને વનપ્લસ, આ 3 કંપની ના 32 ઇંચ થી લઈ અને 75 ઇંચ ના જે ટીવી છે એ તમને અહીંયા મળી રહી છે અને 11,000 રૂપિયા થી લઈ અને લાસ્ટ કિંમત કેટલી થાય? બસ 1.5 લાખ રૂપિયા સુધી, 1.5-2 લાખ રૂપિયા સુધી બધા ટીવી આપણી પાસે મળે. સંપૂર્ણ ટૂંકમાં કેટેગરી વાઇઝ તમે જે કેટેગરીમાં જવું હોય અહીંયા પણ પૂરો ઓપ્શન દીધો તમને. હા બસ બરોબર, ઓપ્શન તમારો તમારા માટે બધે પૂરા છે. અમારા ઘરનું કામ ચાલુ હોય, તમે એમ કહો કે સાઇટ વિઝિટ કરી જાવ એટલે અમારી ટીમ આવી જાય, તમને સજેસ્ટ કરી દઈએ, તમારા ઘરે ટીવી અહીંયા લગાડી દઈએ, તમને એમ લાગે કે આનાથી મોટું જોઈએ પછી મોટું ટીવી લઈ આવે. હા લે દોસ્તો, આપણે ટીવી ની શોપ ઉપર જઈશું તો આપણે આવું નથી બોલતું, જો આ ફેસિલિટી નથી આપતું કોઈ, એ તમને એમ કે તમારે જોતું તો લઈ જાઓ, બાકી લગાડવા આવવાની વાત ખોટી. તો આ તો તમારે હવે લગાડી દઈએ, તમને એમ લાગે કે આ નાનું પણ છે નથી મોટું મારું છે, તો પાછું બદલાવી દઈએ. દોસ્તો આ ફેસિલિટી ખરેખર કોઈ વેપારી આપતો નથી, જે સેલ્યુલર વર્લ્ડ આપણને આપે છે, તો આપણે સેલ્યુલર વર્લ્ડ ની મુલાકાત તો કરવી જ રહી, એમાં કોઈ સવાલ નથી ને કોઈ શંકાનું સ્થાન નથી. માત્ર વેપાર કરવો છે અને તમને બધાને અહીંયા લાવવા માટે અત્યારે વાત કરે છે એવું નથી, પણ ખરેખર જે વાત કરે છે એ સર્વિસ પણ તમને આપે છે અને એટલી જ જે આખો જે શોરૂમ છે એના જે એક એક અહીંયા કર્મચારીઓ બધા છે એ પણ તમારી સાથે એટલા જ હૃદયથી હાર્ડલી તમારા સાથે જોડાયેલા રહીએ છીએ. તમે જ્યારે પણ ફોન કરો ત્યારે તમને વ્યવસ્થિત સાચો ને જવાબ આપે છે. અને દર્શનભાઈથી તો કોણ કદાચ મોરબીના લોકો કોક જ અપરિચિત હોય તો ભલે એકદમ સરળ સ્વભાવના વ્યક્તિ છે, બાકી આજે અમારા જેવા બ્લાઇન્ડ વ્યક્તિને સાથે લઈને ફરવું ને આ બધું બતાવવું ને એવી ક્યાં એમની પાસે સમય હતો, પણ આજે તમે અમે બ્લાઇન્ડ છીએ પણ છતાં અમને એટલો સપોર્ટ કરે છે. અને તમે જોવો છો કે આખી જે શોપ છે એમની એક પણ જગ્યાએ એમને છોડી નથી, આજે બીજો કોઈ વ્યક્તિ હોય તો એક બે જગ્યાએ બતાવી અને આપણે પૂરું થઈ ગયું, પણ એવું નથી, એમને મારી સાથે પૂરેપૂરી વાત કરી, તમે બધાએ જોઈ મારા એક એક પ્રશ્નના જવાબ આપ્યા અને આખે આખી જે એમનો શોરૂમ છે તમામ વસ્તુ, બાકી ઓલો જે સાઉન્ડ વાળો ભાગ હતો અને ટીવી વાળો ભાગ તો આપણી કલ્પના નહોતી, એમને બતાવ્યો છે. એટલે એ જે સહકાર આપે છે ને લોકોને એ બહુ મહત્વનો છે અને આજે અમને પણ એટલો આનંદ છે કે ભલે કુદરતે અમને આંખો નથી આપી એનો આજે અમને દુઃખ નથી કે અમારી પડખે દર્શનભાઈ જેવા ભાઈ ઊભા છે અને અમને સપોર્ટ આપે છે, એટલે જ આજે અમે કંઈ ને કંઈ કરી શકીએ છીએ. બાકી બ્લાઇન્ડ વ્યક્તિ યુટ્યુબર વ્લોગ બનાવતું હોય એવું તમે કે જોયું નહીં હોય દોસ્તો, એટલે અમે તમારી પાસે સપોર્ટ માંગીએ છીએ, તમે અમને સપોર્ટ આપો એવી અમે તમને ખાસ એક રિક્વેસ્ટ કરીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને બને તેટલો જાજો ને જાજો શેર કરજો અને સેલ્યુલર વર્લ્ડની જે વાત છે એ આપણે મોરબીના ઘર ઘર સુધી પહોંચી જવી જોઈએ, એ અમારી જવાબદારી અમે નિભાવી, હવે તમારે બધાએ તમારી જવાબદારી નિભાવવાની છે અને અહીંયાની મુલાકાત કરવા ચોક્કસ આવવાની છે. તો દર્શનભાઈ બીજું કંઈ આપણે જણાવજો પણ ખરા
કે મેં અત્યારે દર્શનભાઈ સાથે જેટલી વાત કરી છે એમાંથી કેટલી વાત ખરી છે, અને તમને આ સિરિયલ રોડનો તમારો અનુભવ કેવો છે એ ચોક્કસ કોમેન્ટ કરી જણાવશો. દર્શનભાઈ, તમે જે સહકાર આપ્યો અને આખી જે શોરૂમની વિઝિટ કરાવી એ બદલ અમે તમારા દિલથી ઋણી છીએ, આભારી છીએ. કારણ કે અમારા જેવા બ્લાઇન્ડ વ્યક્તિને તમારા જેવા વ્યક્તિનો સપોર્ટ મળે એટલે અમને અમારી કામ કરવાની જે ધગસ છે અને હિંમત છે એમાં હજી ઘણો ઘણો વધારો થાય છે. મોરબીના ઘર ઘર સુધી પહોંચાડશો. તો દોસ્તો, આજનો સફર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. દર્શનભાઈ નો, સેરિયલ વર્લ્ડ નો આપણે હૃદયથી આભાર માનીએ છીએ. ફરી પાછા નવા બ્લોગ અને નવી જગ્યા સાથે, કોઈ નવા વ્યક્તિનો ઇન્ટરવ્યુ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનો ઇન્ટરવ્યુ, કોઈ સારી સંસ્થાની વિઝિટ આપ સુધી લઈને આવશું. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો. બાય બાય.